વિસનગર શહેરમાં પોલીસ તંત્ર દ્વારા આજે તારીખ 14/8/2023 ને સોમવારે સવારે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતેથી ત્રિરંગા યાત્રા નીકળી હતી. આ ત્રિરંગા યાત્રા વિસનગર એપીએમસીથી નીકળી શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરીને શહેર પોલીસ સ્ટેશન સુધી બેન્ડવાજા તેમજ ડીજેના તાલે દેશભક્તિના ગીતો સાથે ત્રિરંગા યાત્રા પહોંચી હતી. આ ત્રિરંગા યાત્રામાં પોલીસના જવાનો, નિવૃત્ત આર્મીમેન, જીઆરડી જવાનો, એનએનસી તથા એસપીએસના વિદ્યાર્થીઓ જોડાયા હતા. વિસનગરમાં પોલીસ તંત્ર દ્વારા અહરગર ત્રિરંગા અંતર્ગત એપીએમસી ખાતેથી શરૂઆત કરીને રેલવે ફાટક, નૂતન સર્કલ, જીડી સર્કલ, ત્રણ દરવાજા ટાવર રોડ થઈને શહેર પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી, જેમાં પોલીસ તંત્ર દ્વારા કાઢવામાં આવેલ આ ત્રિરંગાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ત્રિરંગા યાત્રામાં વિસનગર શહેર અને તાલુકા પોલીસ સ્ટેશનના જવાનો, જીઆરડી જવાનો, નિવૃત્ત આર્મીમેન, એમએન કોલેજ, સીએન કોલેજ, આદર્શ વિદ્યાલય સહિતના એનસીસીના કેડેટ્સ પણ મોટી સંખ્યામાં આ ત્રિરંગામાં જોડાયા હતા. આજે સોમવારે શહેરની ગોવિંદ ચકલા સોસાયટી ખાતે દેશભક્તિના તાલે લોકો ઝૂમી ઉઠ્યા હતા, જેમાં નગરપાલિકાના વોટર વર્કર્સ કમિટીના ચેરમેન શ્રી જગદીશભાઈ પટેલ અને પાલિકા સભ્ય શ્રી આરડી પટેલ દ્વારા વોર્ડ નંબર 5ના તમામ લોકોએ ગોવિંદ ચકલા સોસાયટી ખાતે દેશભક્તિ અને દેશ દાજની રંગત જમાવી હતી. ગોવિંદ ચકલા સોસાયટીમાં રહેતા લોકો અને આજુબાજુના વિસ્તારમાં લોકો હાથમાં ત્રિરંગા સાથે ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવ્યા હતા અને દેશભક્તિના રંગે રંગાયા હતા. આ જ વોર્ડના નંબર 5માંથી ચૂંટાયેલા ભાજપના સભ્યો જગદીશભાઈ પટેલ અને આરડી પટેલ ભારે ઉત્સાહ સાથે અવારનવાર દેશના વિવિધ કાર્યક્રમોમાં લોકોમાં ઉત્સાહ અને ઉમંગ પૂરો પાડે છે. આજે સોમવારે સાંજે શહેરના રેલવે સ્ટેશન પાસેથી ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા ત્રિરંગા યાત્રા નીકળી હતી, જેના કારણે સમગ્ર ગૌરવ પથ રોડ ઉપર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું, જેમાં વિસનગર શહેર ભાજપના તમામ કાર્યકરો અને હોદ્દેદારો હાથમાં ત્રિરંગા સાથે ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવ્યા હતા. આ ત્રિરંગા યાત્રા રેલવે સ્ટેશનથી નીકળીને ગૌરવ પથ રોડ ઉપર થઈને શહેરના ત્રણ દરવાજા પાસે પહોંચી હતી. આ અંગે વધુ માહિતી ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોએ આપી હતી. આજ રોજ 14 ઓગસ્ટ જે અખંડ ભારતમાંથી આ દેશના ભાગલા પડ્યા અને લાખો લોકો બેઘર બન્યા, લાખો લોકોએ પોતાનું વતન છોડવું પડ્યું, લાખો લોકો અચાનક રસ્તા ઉપર એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર ભાગલાના કારણે કરવું પડ્યું. આ અતિશય દુઃખની ઘટના બની, જેના કારણે ભારતીય જનતા યુવા મોરચા આ ઘટનાનું દુઃખ વ્યક્ત કરવા માટે દર વખતે 14 ઓગસ્ટે મૌન મશાલ રેલી એટલે કે વિભાજન વિભિષિકાના રૂપે યુવા મોરચો ઉજવી દર વખતે દુઃખ વ્યક્ત કરી અને એક મૌન રેલીનું આયોજન કરે છે. તે રીતે આ વખતની 14 ઓગસ્ટને મૌન રેલીનું આયોજન વિસનગર યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યું. સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની 94294-35034, અલ્પેશ બારોટ 93774-26544, વિસનગર કે ન્યૂઝ.